હું ડૉક્ટર દીપ્તિ પરમાર, પોરબંદરમાં આનંદ હોસ્પિટલમાં હું ફરજ બજાવું છું અત્યારે. અત્યારે મારી આ બંને ટ્વીન ડોટર્સ છે, તન્વી કલ્પિત પરમાર અને તવિશા કલ્પિત પરમાર, બંને અત્યારે 4.25 વર્ષની છે. બંનેને મેં આ સોમવારે જ સરકારશ્રીના જે રસીકરણ અભિયાન હેઠળ જ એમની જે ઓરી અને રૂબેલાની વેક્સિન છે બંનેને સોમવારે અપાવેલી છે. બંનેને કોઈ જાતની કોઈ જ તકલીફ આખા દિવસમાં કે પછી બી કોઈ જાતની તકલીફ થયેલી નથી. બહુ જ એકદમ સુરક્ષિત આ રસી છે. અને આ સરકારશ્રીનું એક અભિયાન છે કે આપણા દેશમાંથી ઓરી અને રૂબેલાને નાબૂદ કરવાનું છે. હવે ઓરી એવી જ રીતે રૂબેલા, જો પ્રેગ્નન્સીના પહેલાં 3 મહિનામાં બીજો રૂબેલાનું ઇન્ફેક્શન ગર્ભવતી સ્ત્રીને લાગે તો આ એના ખુદના પેટમાં બાળકને ખોટખા પણ થવાની પૂરી શક્યતા છે. એવી જ રીતે મિસકેરેજ થવું અને અન્ય જાતના કોમ્પ્લિકેશન જે રૂબેલા ઇન્ફેક્શન એની જે ખૂબ જ કોમન છે, એ બચાવવા માટે અને એ આપણા પ્રેગ્નન્ટ લેડીઝને થાય ને એની માટે રૂબેલા વેક્સિન દેવી ખૂબ જ જરૂરી છે. એવી જ રીતે ઓરી, જો નાના બાળકોને ઓરીનો ચેપ લાગે તો ખૂબ જ જીવલેણ સાબિત થતો હોય છે, જેને નાબૂદ કરવા માટે આ જે અભિયાન સરકારે ચાલુ કર્યું છે એને માટે એકદમ જ સુરક્ષિત છે ઓરી અને રૂબેલાની રસી. અને બધાને અનુરોધ કરું છું કે ચોક્કસ ને ચોક્કસ તમારા બાળકને આ રસી અપાવો, જેથી કરીને આપણે આપણા દેશમાંથી આ રોગને નાબૂદ કરી શકીએ અને આપણી આજ પેઢી નહીં પણ આવનારી પેઢીને બી આપણે સુરક્ષિત રાખી શકીએ અને આપણી આવનારી પેઢી બી એકદમ સ્વસ્થ રહે. અને જેવી રીતે આપણે આપણા દેશમાંથી શીતળાને નાબૂદ કર્યો છે, એવી જ રીતે આ ઓરી અને રૂબેલાના રોગને બી નાબૂદ કરીએ. અને એની માટે આપણી બધાની ફરજ આવે છે કે આપણે આપણા બાળકોને આ અભિયાન દ્વારા આ રસી ઓરી અને રૂબેલાની મુકાવીએ અને આપણા દેશની આવનારી પેઢીને સુરક્ષિત રાખીએ.